2nd May 2018 આજનું ઝાકળ બિંદુ. નેચર ઇઝ ધ બેસ્ટ ટીચર. વરસાદ આવે એટલે જાણે આ મન મોર બની થનગનવા લાગે, હૃદયમાં અનેક સરગમ છેડાવા લાગે. નેચર અને હ્યુમન્સનું રિલેશન કેટલું યુનિક અને ડીપ છે. ઝાકળ ઉપર ઝાંઝર પહેરી છમછમ મનડું માલે, મદદરીએ જઈ મોતી વીણે આતમને અજવાળે. મનુષ્ય માટે ધરતી એ ઘરનું આંગણું છે, આસમાન ઘરની છત છે, સૂર્ય ચંદ્ર અને તારલાઓ આ ઘરને પ્રકાશિત કરતા દીવડા છે, નદી અને સાગર પાણીના મટકા છે, વૃક્ષ અને વનસ્પતિ ખોરાકના સાધન છે. આટલું જ નહીં, મનુષ્ય માટે નેચર ઇઝ ધ બેસ્ટ ટીચર. ન્યૂટન જેવા સાયન્ટિસ્ટે પ્રકૃતિની પ્રેરણા લઈ લો ઓફ ગ્રેવિટી અને પ્લેનેટરી મોશન્સ દુનિયાને સમજાવ્યા. કેટલા બધા પોએટ્સે નેચર પર, પ્રકૃતિ પર અનેક કવિતાઓ રચી. વી ઓલ ઇન સમ વે લર્ન લોટ્સ ઓફ થિંગ્સ ફ્રોમ નેચર. Nature gives us many resources which help to run our life and never expect anything in return. Wow, what a lesson! જો આપણે પણ કોઈ પણ જાતના એક્સપેક્ટેશન્સ વગર લોકોની મદદ કરવા લાગી જઈએ, then I think it will be a life-changing practice which will fulfill our purpose to be on this planet. So friends, stay grounded. Spend time in the nature. Take off your shoes and feel the earth. Close your eyes and feel yourself. ફક્ત જીવવું એ પૂરતું નથી. જીવનમાં થોડી સૂર્યની કિરણો, થોડી સ્વતંત્રતા અને એક નાનકડું ફૂલ તો હોવું જ જોઈએ. हो गया. ऐ साला अभी अभी हुआ यकीन कि आग है मुझ में कहीं. हुई सुबह मैं जल गया, सूरज को मैं निगल गया. रूबरू रोशनी, रूबरू रोशनी, जो गुमशुदा सा ख्वाब था वो मिल गया, वो खिल गया. वो लोहा था पिघल गया, खिंचा खिंचा मचल गया. सितार में